નમસ્કાર દોસ્તો, જય માતાજી. જે લોકોને વારંવાર ઉધરસ આવતી હોય અને ઘણી વખત એવું થાય કે દિવસમાં એક સામટી ઉધરસ ચડે અથવા રાત્રે પણ ઉધરસ છે એક સામટી ચાલુ થાય એટલે બંધ થવાનું નામ ન લે. અમે અચાનક ઉધરસ ચાલુ થાય અને ઉધરસ બંધ ન થતી હોય ત્યારે એક ટ્રીક છે દિવસે અને રાત્રે કરવાની, જેનાથી ઉધરસ તરત બંધ થઈ જાય છે અને ઉધરસ તરત શાંત થઈ જાય છે. દિવસે ઉધરસ આવે, અચાનક ઉધરસ ચડે ત્યારે તમે અડધી ચમચી કે 1 ચમચી જેટલી હળદર મોંમાં નાખી દો અને 1-2 મિનિટ સુધી મોંમાં રાખો એટલે ઉધરસ ધીમે ધીમે બંધ થઈ જશે. ધીમે ધીમે હળદર છે એ પેટમાં ઉતરી જવાની છે. જો રાત્રે તમને વધારે ઉધરસ આવતી હોય અને ઊંઘ પણ ન આવવા દે તો એની માટે રાત્રે સૂતી વખતે મોંમાં 1 કે 2 લવિંગ મૂકી અને સૂઈ જશો તો આખી રાત્રિ દરમિયાન ઉધરસ છે એ તમને હેરાન પરેશાન નહીં કરે અને રાત્રે પણ ઉધરસ નહીં આવે. ધન્યવાદ.